નમસ્તે બાળકો, શ્રી જ્ઞાન જ્યોત એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી દક્ષિણામૂર્તિ વિદ્યામંદિરની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ગણિતમાં યુનિટ 69 થી યુનિટ 71 સુધી ભણીશું. તો તમે તમારી સરળ અંગ્રેજીની પુસ્તક અને પેન્સિલ રબર સાથે રાખો. તો જુઓ, યુનિટ 67 એમાં આપેલું છે નીચેના ચિત્રો ઉપરથી સ્પેલિંગ વિચાર અર્થ વાંચો. અહીંયા હું સ્પેલિંગ લખતી જઈશ, બોલતી જઈશ, તમારે સાંભળવાનું. તો જુઓ, M A P મેપ એટલે ચટ્ટાન. પછી F O X ફોક્સ એટલે શિયાળ. C U P કપ એટલે કપ. P U P પપ એટલે ગળું. T U P ટબ એટલે ટબ. A X P X એટલે કુહાડી. D B U S બસ એટલે બસ. B E D બેડ એટલે પથારી. તો જુઓ, M A T મેટ એટલે ચટાઈ. આ સ્પેલિંગ અંગ્રેજી ઉચ્ચાર અને આ ગુજરાતી અર્થ. F O X ફોક્સ એટલે શિયાળ. C U P કપ એટલે કપ. P U P પપ એટલે ગળું. T U P ટબ એટલે ટબ. A X T X એટલે કુહાડી. B U S બસ એટલે બસ. B E D બેડ એટલે પથારી. આ હતું યુનિટ 67. હવે યુનિટ 68. C A R એટલે કાર. કાર એટલે ગાડી. E A R ઈયર એટલે કાન. E double G ઈગ. F એટલે ઇન્ટુ. E Y E I એટલે આંખ. F L Y ફ્લાય એટલે માખી. G A R ઝાડ એટલે બરણી. K E Y કી એટલે ચાવી. M A P મેપ એટલે નકશો. શું છે? C A R કાર એટલે ગાડી. E A R ઈયર એટલે કાન. E double G એગ એટલે ઈંડું. E Y E I એટલે આંખ. F L Y ફ્લાય એટલે માખી. J A R ઝાડ એટલે બરણી. K E Y કી એટલે ચાવી. M A P મેપ એટલે નકશો. આ હતા સ્પેલિંગ, ઉચ્ચાર અને અર્થ. હવે યુનિટ 69 પર જુઓ. નીચેના અંગ્રેજી અર્થ સામે ગુજરાતી અર્થ સામે અંગ્રેજી ઉચ્ચાર લખો. એટલે ગુજરાતી અર્થ આપેલા છે, અંગ્રેજી ઉચ્ચાર લખવાના છે. હું અહીંયા લખાવું છું, તમારે લખવાના છે.
પેલું ચટાઈ. ચટાઈ તો શું થાય? મેટ. પથારી તો બેડ. બસ તો શું થાય? બસનું બસ. શિયાળ તો શું થાય? ફોક. કપ તો કપનું કપ. તો હવે કુહાડી તો એક્સ. ટબનું ટબ. ગલુડિયું તો કપ. ગાડી તો શું થાય? કાર. નકશો તો મેપ. કાન તો ઈયર. ચાવી તો કી. ઈંડું તો ઈગ. એક એટલે ઈંડું. બરણી તો ઝાડ અને આંખ તો આઈ. લખી દો. હવે યુનિટ 70 નીચેના અંગ્રેજી ઉચ્ચાર સામે ગુજરાતી અર્થ લખવાનો છે. મેટ તો શું થાય? ચટાઈ. લખો ચટાઈ. કાર તો શું થાય? ગાડી. ઈયર તો કાન. ફોક્સ તો શિયાળ. એક ઈંડું. પછી કપ તો કપનું કપ. પગ પગ તો ગલુડિયું. પછી આઈ એટલે આંખ. ટબ તો ટબનું ટબ. ફ્લાય તો થાય માખી. પછી છે ઝાડ. ઝાડ એટલે બરણી. એક એટલે કુહાડી. કી તો ચાવી. બસ તો બસ. બેડ એટલે પથારી. લખો.
રીતે નીચેના અંગ્રેજી ઉચ્ચાર સામે સ્પેલિંગ લખો. એટલે આપણે ઉચ્ચાર આપેલા છે, સ્પેલિંગ આપણે લખવાના છે. યુનિટ 71 નીચેના અંગ્રેજી ઉચ્ચાર સામે સ્પેલિંગ લખો. પેલું કાર, તો કારનો સ્પેલિંગ CAR, કાર. પછી છે કી એટલે ચાવી, KEY એટલે ચાવી. ઈયર, તો એમાં શું છે, એનો સ્પેલિંગ EAR, ઈયર એટલે કાન. ઝાડ, JAR, ઝાડ એટલે શું થાય, બરણી. egg, લખી દો, egg એટલે ઈંડું, EGG, egg એટલે ઈંડું. fly, fly એટલે માખી, FLY, fly. map, MAP, map એટલે ચટ્ટાન. bed, BED, bed એટલે પથારી. cup, CAP, cup એટલે કપ. બસ, BAS, બસ એટલે BUS, બસ એટલે બસ. X, X એટલે કુહાડી. તો AXE, X એટલે કુહાડી. ટબ, TUB, ટબ એટલે તપ. લખી દો આ તમે 71. હવે જો સમરસ પોથી 2 એમાં આપણે યુનિટ 69 પેજ નંબર 9 પર, તો એમાં ગુજરાતી અર્થ સામે અંગ્રેજી ઉચ્ચાર લખવાના છે, હમણાં લખાઈ રીતે. પછી યુનિટ 70 માં ઉચ્ચાર અંગ્રેજી ઉચ્ચાર સામે ગુજરાતી અર્થ, અને 71 માં સ્પેલિંગ લખવાના છે. પછી પાછળ પગ ફેરો 110, 111, 112 એમાં શું કરવાનું છે, ચિત્રો ઓળખવાના અને અંગ્રેજી ઉચ્ચાર લખવાના છે, સ્પેલિંગ લખવાના નથી. આ તમારું હોમવર્ક. સમરસ પોથી 2 અંગ્રેજી માં પેજ નંબર 119 થી 109 થી 112 પૂરું કરો. શું કરવાનું છે, સમરસ પોથીમાં સમરસ પોથી 2 માં અંગ્રેજીમાં પેજ નંબર 109 થી 112 તમારે હોમવર્કમાં પૂરું